1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, ઓઇલ, મીઠું, હળદર, તીખાનો ભૂકો, પુદીનાની પેસ્ટ અને આ ગરમ મસાલો છે અને ખડા મસાલા છે બધા. 2 કપ જેટલા ચણા, કોથમરી અને ગાર્નિશિંગ માટે ટમેટાં અને લીંબુ અને લીંબુનું ફૂલ. ટુ ટેબલસ્પૂન ઓઇલ. તેમાં આપણે ખડા મસાલા કરશું. 2 તજ, 2 લવિંગ, 1 એલચી અને થોડો જીરા. થોડુંક સોતળવા દેશું અને જીરું થઈ ગયું છે તો આપણે 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ સોતળશું. એલચી મૂકવાનું વઘારમાં કારણ શું છે કે એમાં એક સુગંધ આવે અને અલગ એનો ટેસ્ટ બનશે. સોતળાઈ ગઈ છે આદુ મરચાંની પેસ્ટ. હવે આવશે પુદીનાની પેસ્ટ. ખૂબ સારી રીતે બેને સોતળવાની છે. એક છે ખાસ જોવાનું આમાં એ છે કે સાતળવાની રહેશે. સાતળશો નહીં તો એકદમ વાસ આવશે અંદરથી, એટલે સાતળવી જરૂરી છે. જોઈ લો હવે આ સતળાઈ ગઈ છે, પાણી બધું બળી ગયું છે. હવે બધા આપણે મસાલા કરશું. મીઠું સ્વાદ મુજબ, તીખાનો ભૂકો, હલ્દી, અને ગરમ મસાલો. જે આપણે રનિંગમાં દાળ શાકનો ગરમ મસાલો આવે છે, આ ઈ જ ગરમ મસાલો છે. હવે આમાં થોડું પાણી એડ કરશું. હવે આમાં બાફેલા ચણા, જેને આપણે 8 કલાક પલાળેલા છે અને 5 સીટીએ મીઠું, ખાંડ ને તેલ નાખી અને બાફેલા છે.
એકદમ ઉકળવા દેવાના છે આને. એક ચમચી લીંબુનો રસ. કારણ કે આમાં આપણે ટમેટાનો ઉપયોગ નથી કરી રહ્યા, એકલા લીંબુના રસ ઉપર છે. થોડીક વાર આને ઢાંકી દઈએ. ધીમો ગેસ કરી દો. ચણા ઉકળી ગયા છે. 10 મિનિટ જેવું ઉકળવા દેવાનું, જરાક પાણી નાખીને પછી એકદમ હલાવવાના છે. આ ગ્રીન છોલે થોડી વારમાં તૈયાર થઈ જશે. મેં આ 100 ગ્રામ જેટલા ચણા લીધા છે. 100 ગ્રામમાં તમે 2 સર્વિંગ કરી શકો. અને એકદમ હલાવતું રહેવાનું છે હવે. અને જરાક ચણા એકાદા 2 વાર દબાવી દેવાના, એટલે એકદમ ક્રશ થઈ જાય. ઘટ રસો બનશે એનો. આની સાથે ચણા સાથે તમે ઘઉંના લોટની રોટી અથવા તો મેંદાના લોટની પૂરી સર્વ કરી શકો છો, અને પરોઠા સાથે સર્વ કરી શકો છો. આને એકદમ હલાવવાનું છે. થોડું તેલ છૂટે પછી ગેસ બંધ કરવાનો છે. આપણા ગ્રીન છોલે રેડી થઈ ગયા છે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું. મેં એક પ્લેટમાં બાઉલમાં કાઢી લીધા છે. હવે એના ઉપર આપણે કોથમરી ભભરાવશું. ટમેટાની 2 રીંગ મૂકશું અને એક લીંબુની છાલનું ફ્લાવર. આપણા ચણા તૈયાર છે.